હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું બોમ્બે સ્ટાઇલ વડાપાઉં. તો બોમ્બે સ્ટાઇલ વડાપાઉંનું એક ખાસિયત હોય છે કે વડાપાઉં તમે બોમ્બેમાં ખાઓ તો એકદમ સરસ એવા સ્પાઇસી અને થોડા ટેસ્ટી પણ હોય છે ને અન્ય કોઈ જગ્યાએ આપણે વડાપાઉં અન્ય સિટીમાં ખાઓ તો થોડો ડિફરન્ટ હોય છે. તો આપણે બોમ્બે સ્ટાઇલ વડાપાઉં બનાવી લઈએ. હવે જો બોમ્બેવાળા છે ને જે વડાપાઉં બનાવે ને એમાં એક ડ્રાય ચટણી બનાવે છે. આજે આપણે ચટણી પણ બનાવીશું ને એ જ ટેસ્ટ આપીશું. તો એના માટે આપણે મસાલો જોઈ લઈએ. તો અહીંયા 2 ચમચી મેં સૂકા ધાણા એડ કર્યા છે ને ત્યાર પછી એક મુઠ્ઠીભર સિંગદાણા અને 2 ચમચી સફેદ તલ એડ કર્યા છે. આટલું લસણ એડ કર્યું છે અને આંબલીની 2 કળી એડ કરી છે. ત્યાર પછી અહીંયા મેં લીંબુના ફૂલ એડ કર્યા છે. 1 પીચ લીંબુના ફૂલ એડ કર્યા છે અને બરાબર આને ગેસ ટૂલ પર શેકી લઈશું. હવે બોમ્બે વડાપાઉંમાં સિક્રેટ એનું શું હોય છે કે આ ચટણી જેની સિક્રેટ હોય છે ડ્રાય ચટણી. તો એકવાર આ રીતે જો ચટણી બનાવી લેશો ને તમે તો એકદમ સરસ બોમ્બેમાં જે વડાપાઉં ખાઓ છો ને એ જ ટેસ્ટ તમને મળશે. તો હવે આ બધું આ મિક્સર જારની અંદર એડ કરી લઈશું. બરાબર એવું શેકી લેવાનું છે એકદમ લો ફ્લેમ પર અને ત્યાર પછી આ મિક્સર જારમાં આપણે એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ અને થોડું 1 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને ઘરમાં રહેલું થોડું એવું સ્પાઇસી મરચું પણ હાફ ટેબલ સ્પૂન એડ કરીશું અને ત્યાર પછી 1 ચમચી ખાંડ એડ કરી અને એને એકદમ ગ્રાઇન્ડ કરી લઈશું. જોઈ શકો છો આ મસાલો એકદમ સરસ તૈયાર છે. આને સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ વડાપાઉં બનાવો ત્યારે આ મસાલો એડ કરવાથી સ્વાદ 100 ગણો વધી જશે અને સેમ બોમ્બે ટાઈપ વડાપાઉં તમને સ્વાદમાં મળશે. તો બોમ્બે વડાપાઉંનું સિક્રેટ છે આ મસાલો અને આ મસાલો બનાવીને તમે 1 વર્ષ માટે કાચની બરણીમાં એરટાઇટ બરણીમાં ભરી અને બહાર પણ રાખી શકશો અને સ્ટોર કરી શકશો. તો આ મસાલો બનાવી લેશો તો એકદમ એ જ ટેસ્ટ તમને મળશે કે જે બોમ્બેમાં આપણે વડાપાઉં ખાઈએ છીએ. તો તૈયાર છે આપણો આ સિક્રેટ મસાલો મતલબ વડાપાઉં મસાલો. હવે જોઈએ આપણે બટેટા. તો અહીંયા બટેટા મેં અગાઉથી બાફીને રાખ્યા હતા. આ રીતે આપણે છાલ ઉતારી લઈશું અને ત્યારબાદ આ બટેટાને પણ આપણે થોડો એવો ટેસ્ટ આપીશું. તો થોડું એવું તેલ મૂકી દઈશું. પેનમાં તેલ ગરમ થાય એટલે આપણે થોડો વઘાર દઈશું. તો અહીંયા મેં થોડું એવું જીરું એડ કર્યું છે, અડધી ચમચી જીરું, સ્પાઇસી મરચી એડ કરી છે અને ત્યાર પછી 1 ઓનિયનનું આપણે આ રીતે કટ કરીને એડ કર્યો છે. હળદર અને હિંગ એડ કરી છે. સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે ને ત્યાર પછી આ બટેટા આપણે આની અંદર એડ કરી દઈશું અને આ બટેટાને એકદમ મેચ કરી લઈશું. અને હા, અડધી ચમચી તીખાની ભૂકી પણ એડ કરશું કારણ કે એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી આપણે આ બટેટા બધા જ આની અંદર એડ કરી દઈશું ને મેચ કરી લઈશું. હવે ઘણીવાર એવું બને કે આપણે જોબ પર ગયા છીએ અને ટિફિન આપણું સાથે નથી ને ઘણીવાર નાની મોટી ભૂખ લાગી છે તો પહેલી પસંદ આપણું પાઉંવડા હોય અથવા તો ખમણ હોય. તો એના માટે સરસ એવા ટેસ્ટમાં બેસ્ટ આપણે પાઉંવડા બનાવીશું. હવે અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે, અડધી ચમચી ગરમ મસાલો અને સ્પાઇસી મરચી પણ 2 અહીંયા કટ કરીને એડ કરી છે. સ્વાદ પ્રમાણે નમક, કારણ કે નમક આપણે પહેલાં પણ મસાલામાં એડ કર્યું હતું તો જેટલું જોઈએ એટલું ટેસ્ટ પ્રમાણે નમક એડ કરીશું ને બધો મસાલો બરાબર શેકી લઈશું. ત્યારબાદ અહીંયા લીલા ફ્રેશ ધાણા એડ કર્યા છે. હવે આપણો આ મસાલો એકદમ સરસ વડા બનવા માટે તૈયાર છે. હવે જો આ મસાલો આપણે શેકવાનો શા માટે છે? તો શેકવાનો એટલા માટે છે કે તમે બટેકા વડા બનાવતા હોય કે વડાપાઉંના વડા બનાવતા હોય, મસાલો જો બરાબર રીતે શેકશો તો જ વડા એકદમ સરસ ટેસ્ટી બનશે. કારણ કે બટેકાની અંદર મોરચૂર હોય છે તો મોરચૂર બરાબર રીતે ખતમ થઈ જવું જોઈએ, ડ્રાય થઈ જવો જોઈએ આ મસાલો. ત્યાર પછી આપણું વડું જે બને છે ને એકદમ સરસ ટેસ્ટફુલ બને છે. તો આ રીતે મસાલાને બરાબર શેકી લઈશું અને હવે આપણે થોડું આના માટે બેટર બનાવી લઈશું. તો 1 વાટકી આ મેં બેસન લીધેલો છે, મતલબ ચણાનો લોટ 1 વાટકી લીધો છે. એમાં આપણે જરૂર પ્રમાણે બેટર જેટલું થિકનેસમાં જેટલું ઢીલું રાખીશું એટલું પાણી એડ કરીશું અને ટેસ્ટ પ્રમાણે થોડું એવું નમક પણ એડ કરી દઈશું અને ત્યાર પછી આ જ રીતે એકદમ મેશ કરી લઈશું. હવે જો આમાં છે ને નમક 3 જગ્યાએ એડ થયું છે. અત્યારે તમે એડ કરો છો આ બેટરમાં અને આગળ આપણે ડ્રાય મસાલો બનાવ્યો એમાં પણ એડ કર્યું, બટેકાવાળાનો મસાલો બનાવ્યો એમાં પણ એડ કર્યું. તો બરાબર ટેસ્ટ કરીને નમક એડ કરવું જેથી કરીને નમક વધી ન જાય. આ રીતનું બેટર બનાવી અને આ મસાલામાંથી આપણે મોટા મોટા વડા બનાવી લઈશું. જો હવે તમે કહેશો કે આ વડાપાઉં તો ઘરે ન બનાવવા જોઈએ કારણ કે લારી પર મળે જ છે તો શા માટે આટલી મહેનત કરવી? પણ લારી પર જે મળે છે એમાંથી તમે એક જ ખાઈ શકશો અથવા 2 ખાઈ શકશો અને અહીંયા આખું ઘર એટલી જ ક્વોન્ટિટીમાં આખું ઘર ખાઈ શકશે. તો એટલા માટે ઘરે બનાવવા જોઈએ અને જે લારી પર ટેસ્ટ મળે છે એ જ ટેસ્ટ તમને ઘરે પણ મળશે.
તો આ રીતે જરૂરથી બનાવવા જોઈએ. તો જોઈ શકો છો આપણા બધા વડા એકદમ રેડી છે. અને હવે આને આપણે આ બેટર જે બનાવ્યું એની અંદર એકદમ કવર કરી લઈશું અને પછી આ વડું આપણે ફ્રાય થવા માટે તેલની અંદર એડ કરી દઈશું. તો મીડિયમ તેલ ગરમ કર્યું છે અને મીડિયમ તેલમાં જ આપણું આ વડું આપણે ફ્રાય કરી લઈશું. જોઈ શકો છો આ રીતે બેટરની અંદર ડુબાડી અને ફરતું કવર આ બેટરનું થઈ જશે ત્યાર પછી આપણે આ વડાને એકદમ ફ્રાય કરી લઈશું. હવે જો આ બધું ફૂડ છે ને આપણે આસાનીથી આસપાસ ફૂડ સ્ટોરમાં આપણે ખાઈ શકીએ છીએ અને ખાતા પણ હોઈએ છીએ. પણ જ્યારે ઘરે બનાવો છો ને ત્યારે સેમ એટલા જ રૂપીસમાં આખું ઘર ખાઈ લેતું હોય છે અને એકદમ ફ્રેશ વસ્તુ મળે છે. આ જે બને છે ને રેસીપી એ ફ્રેશ છે અને તમે જે ફૂડ સ્ટોરમાં એટલે કે લારી પર ખાતા હો છો એ ફ્રેશ નથી હોતું. તમારી સામે આવે ત્યારે એકદમ ટેસ્ટફુલ લાગે છે પણ અંદરની બધી જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે એ ફ્રેશ નથી હોતા. એટલા માટે થોડી મહેનત કરી અને ઘરે બનાવીને વડાપાઉં ખાધા જેવા છે અને નાના મોટા બધાને ભાવે જ છે. તો ઘર પર બનાવીએ અને થોડું તાજું અને થોડું ફ્રેશ ખાઈએ. તો હવે આપણા બધા જ વડા રેડી છે. હવે એને એક ડીશમાં આપણે પેન આઉટ કરી લઈએ અને આ વડાને ખજૂર આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકો. એકદમ સરસ એવા આપણા બટેકા વડા પણ બનીને તૈયાર છે, જોઈ શકો છો. અને હા ફ્રેન્ડ્સ, જે બહાર મળે એ બધું જ ફૂડ આપણે ઘરે બનાવી શકીએ અને એ જ ટેસ્ટ પણ આપી શકીએ. હા, થોડું ઇન્ગ્રીડિયન્ટ્સ બેલેન્સ કરવાના હોય છે અને જે મસાલા અંદર પડે છે એનું જો બેલેન્સ કરવામાં આવે તો એ જ ટેસ્ટ આપને પણ મળે. તો આ રીતે ઘરે બનાવીએ અને થોડું તાજું ફ્રેશ આપણે ખાઈ શકીએ. તો આપણા બટેકાવડા એકદમ સરસ તૈયાર છે ને હવે આપણે બનાવી લઈએ બોમ્બે સ્ટાઇલ વડાપાઉં. તો આ જ રીતે આપણે આ પાવને અંદરથી કાપો મારી અને આ જે આપણે ડ્રાય મસાલો બનાવ્યો એટલે કે રેડ જે ચટણી બનાવી છે ડ્રાય ચટણી એ એડ કરી દઈશું ને ત્યાર પછી આપણું આ વડું અંદર એડ કરી અને બરાબર રીતે આ વડાપાઉંને તૈયાર કરી લઈશું. કોણ કહી શકે કે આ બોમ્બે વડાપાઉં નથી? એકદમ ટેસ્ટી છે. એટલે ટેસ્ટ મેં કર્યો છે. કાશ જો તમે પણ આ ટેસ્ટ કરી શકો તો તમે પણ કહેત કે ના સેમ બોમ્બે વડાપાઉં સ્ટાઇલ. તો જરૂરથી ટ્રાય કરજો અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.